મુંબઈની સિંધિયા હાઉસ બિલ્ડિંગમાં ભીષણ આગ લાગી હતી. બિલ્ડિંગના ત્રીજા માળે આગ ફાટી નીકળી હતી. જો કે બાદમાં ફાયર બ્રિગેડને જાણ થતા 5થી વધુ ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે દોડી આવી હતી અને આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. જો કે બિલ્ડિંગના ત્રીજા માળે ઇન્કમટેક્સ વિભાગની ઓફિસ પણ હતી અને જેમાં ભાગેડુ નીરવ મોદી અને લલિત મોદીની ફાઇલો હતી, જે આગમાં સળગીને રાખ થઈ ગઈ છે. આ ઉપરાંત તાજેતરમાં સ્ટર્લિંગ ગ્રુપ પર કરવામાં આવેલી કાર્યવાહીના પણ દસ્તાવેજો હતા. મુંબઈના સિંધિયા હાઉસ બિલ્ડિંગમાં આગની ઘટના ઘટી છે. ત્રીજા માળે આઈટીની ઓફિસ હતી અને તેમાં આગ લાગી, જેમાં લલિત મોદી નીરવ મોદીના અમુક દસ્તાવેજો પણ હતા અને બંનેની ફાઇલો આ આગમાં બળીને ખાક થઈ ગઈ છે. સિંધિયા હાઉસ બિલ્ડિંગમાં આગની ઘટના ઘટી છે. ત્રીજા માળે આગ લાગી હતી અને જેમાં આઈટીની ઓફિસ હતી. આપને ફરી એક વખત બતાવી દઈએ, જે દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, મુંબઈનું સિંધિયા બિલ્ડિંગ છે અને જે સિંધિયા હાઉસ બિલ્ડિંગ છે તેના ત્રીજા માળે આગની ઘટના ઘટી છે અને આ ત્રીજા માળે આઈટીની ઓફિસ આવેલી હતી. જે રીતે આગની ઘટના ઘટી છે અને ત્યારબાદ સમાચાર પણ મળી રહ્યા છે કે આ આઈટીની ઓફિસમાં લલિત મોદી અને નીરવ મોદીની સંપત્તિના કેટલાક દસ્તાવેજો પણ હતા. તો બીજી તરફ સ્ટર્લિંગ ગ્રુપ વિરુદ્ધ જે હાલ કાર્યવાહી ચાલી રહી છે તેના પણ કેટલાક દસ્તાવેજો હતા. સમગ્ર દસ્તાવેજ આ આગમાં બળીને ખાક થઈ ગયા છે.